अरे एक बार सी भोले भंडारी, एक बार सी भोले भंडारी, बन के ब्रज की नारी गोकुल में आ गए, गोकुल में आ गए। अरे पार्वती ने मना पिया मन, पार्वती ने मना किया मन, न मने त्रिपुरारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए, ओ गोकुल में आ गए। पार्वती ना पाड़े कि महाराज रेवा दो, तमने शोभा ना आपे, તમે ત્રિલોકના નાથ, તમને સ્ત્રી બનાવીને લઈ તો જાઓ, પણ તમને છતાંય ત્યાં ઓળખી જશે કે આ કોઈ ગોપી નથી, આ ગોપો છે. ભગવાને કીધું ઓળખી જાય તો ભલે ઓળખી જાય, પણ આવું તો છે. ભગવાન સદાશિવનો ભાવ કૃષ્ણ ભક્તિ કેટલો અનન્ય છે. पार्वती से बोले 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 बोले, पार्वती से बोले बोले, मैं भी चलूंगा तेरे संग में। બીજા કોઈ આપણને ઓળખે કે ન ઓળખે, આપણે શું ફરક પડે છે? એક વૃંદમાં રાધા અને કૃષ્ણ નાથ છે, એક બાજુ આપણે બે ઉભા રહીશું, એમાં ને બીજાને આપણે ક્યાં કોઈ નોતરવા છે? अरे राधे संग कृष्ण नाचे, ओ, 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 राधे संग कृष्ण नाचे, राधे संग कृष्ण, कृष्ण नाचे राधे संग कृष्ण, राधे संग कृष्ण नाचे, कृष्ण नाचे, कृष्ण नाचे, मैं भी नचूंगा तेरे संग में। હવે શ્રૃંગાર ભગવાને ધર્યો, હર લગા કે ગજરા, लगा के गजरा बांध के साड़ी, लगा के गजरा बांध के साड़ी, चाल चले मतवाले गोकुल में आ गए, हो गोकुल में में आ गए। एक बार सी भोले भंडारी, बन के ब्रज की नारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। બધું બરાબર. ગજરો લગાવ્યો અને સાડી પહેરી, પણ હવે સાડી છે ને એનો ઘુમ્મટની કઈક મર્યાદા હોય, કદાચ દાઢી સુધી ઘુમ્મટ આવે, ત્યાંથી આગળ ભગવાન શિવજીને તો પાછી દાઢી વધારે, એને તો ઘૂમતો આમ પાછો પકડી રાખવો પડે, આમ પગમાં ઘૂંઘરા હતા એટલે પ્રશ્ન નહોતો. અને મતવાલી ચાલ, ધીમે ધીમે શિવજી કે ધીમે ધીમે પગલા મૂકશું ને તો કોઈ ઓળખી નહીં શકે કે હું છું, એટલે ધીમે ધીમે ચાલે છે. ऐसा सजा दे मुझको कोई न जाने इस रात को, શિવજી કહે છે કે દેવી મને એવો તૈયાર કર સરસ મજાનો, કેમ કે પાર્વતી છે ને એ આ જગતના સૌંદર્યની અભિમૂર્ત મૂર્તિ છે. માં પાર્વતી જેવું બીજા કોઈનું સૌંદર્ય નથી. એટલે શિવજીએ પાર્વતીને જવાબદારી સોંપી, અને શિવજી કઈ આમ કઈ જેમ તેમ તો હતા નહીં.
કપૂર જેવા ગૌર હતા. આ શ્યામ વર્ણના તો ફોટામાં ચિતર્યા છે, બાકી શિવજીનું વર્ણ તો ગૌર છે અને કપૂર જેવા. કીધું કેવો સરસ મજાનો શૃંગાર કરી દે, મને કોઈ ઓળખી ન શકે. અને આ રાજ રે, નહીતર ઉપાધિ થશે. કદાચ ત્યાં જઈને પરીક્ષા થાય કે હારે કોઈને લઈને આવ્યા છે તો કહી દેવાનું કે એક સખીની બહુ ઈચ્છા હતી એટલે એને હારે લેતી આવી છે. ભગવાન શિવજીને લઈ અને શિવજીએ કીધું તો એમ પાર્વતીજી ભગવાનને લઈ અને પહોંચે છે ગોલોકની રાસલીલામાં. સુંદર ઉપવનમાં દીપોથી જ્યોતિ ઝગમગી હતી. સૌ ત્યાં ઉપસ્થિત હતા અને એ સમયે ભગવાન ધીમે ધીમે કે અવડી મોટી લોટકી ગોપી આવી ગઈ. આવી ગોપી કે ખાધલ પીધલ ગોપી ભાળી તો નહોતી પેલા, અને વળી ચાલે એટલે થડકા લાગે. એની લાલીમાં દર્શાય નહીં એટલે એને ઘૂંટો તો તાણ્યો છે, પણ એના પગરવ ઉપરથી એવું લાગે છે કે હજી ઘરેથી પહેલી વાર જ બહાર નીકળી છે. સ્ત્રીઓનું અવલોકન બહુ હોય. સરખું ચાલતા નથી આવડતું, ડરતા ડરતા ચાલે છે. પાર્વતીએ પછી પકડ્યો હાથ, એમ નહીં થોડીક ફાસ, થોડીક ઝડપથી શિવજીને લઈને શિવજી ચાલવા માંડ્યા. હા, પણ ભગવાનને ખબર પડી, કેમ કે કૃષ્ણથી કોઈ વાત છુપી નથી. રાધાજી કહ્યું કે પ્રભુ આ કોણ છે? ભગવાન કહેવા લાગ્યા, દેવી કહીશ તો તમને વિશ્વાસ નહીં બેસે. બતાવો, તમારા મોટા ભાઈ છે. ઓ એમ? હા, શિવજી છે, આજે રાસ લીલા જોવા આવ્યા છે. પણ પ્રભુ આમ સ્ત્રીનો વેશ લઈ? અરે સ્ત્રીનો વેશ એટલા માટે લીધો છે કે એમને પાર્વતીએ સમજાવ્યા છે કે નહીતર રાસમાં પ્રવેશ નહીં મળે. પણ સ્ત્રી બનીને ભલે આવ્યા, અમે ત્રણેય એક છીએ. અમારી એકતાનું દર્શન કરાવવા હમણાં જ હું એક લીલા કરીશ. એ લીલા દ્વારા સૌને ખબર પડશે. ચાલતા હોઈએ ને, વરઘોડામાં ચાલ્યા જઈએ, પછી ડીજે વાળા જુદા જુદા ગીતમાં રહીએ એટલે એના પગથી શરૂ થાય અને પછી ધીમે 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 ભળી જાય. પછી તો એવું એક સમય એવો આવે કે એ રોડ ઉપર આળોડતા દેખાય આપણને. હા, હવે ભગવાન કૃષ્ણની વાંસળી વાગી છે, ભગવાનની વેણુ વાગી
ભગવાનની વેણુ કેવી છે? જળને ચેતન કરે, ચેતનને જળ કરે. બ્રહ્માજી સાંભળે તો બ્રહ્માજી વેદનું પારાયણ કરતા કરતા અટકી જાય. ઇન્દ્રલોકમાં ઇન્દ્ર અને અપ્સરાઓ સાંભળે તો નૃત્ય કરતા કરતા રંભા તાલ ચૂકવા માંડે. ઋષિઓ બ્રહ્મચારીઓ સૌ ભગવાનના વેણુનાદને સાંભળી અને ખોવાઈ જાય. યમુનાજીને વેણુનો નાદ સંભળાય, વહેતા હોય સીધા, પણ વેણુના નાદને સાંભળીને ઊંધા વહેવા માંડે. મૃગલાઓ ઘાસ ચડતા ચડતા ઉભા રહી જાય. કોઈ શિકારી શિકાર કરવા મૃગની પાછળ દોડ્યો હોય, ભગવાનની વેણુનો નાદ સંભળાય ત્યારે ત્યાં સ્થિર થઈ જાય. જે જળ છે એ ચેતન બને, ચેતન છે એ જળ બને, અને ભગવાનનો એ વેણુ નાદ ऐसी बनाई बंसी सुधा बुध भूले भोलेनाथ रे વેણુર્મધુરો રેણુર્મધુર વેણુર્મધુરો રેણુર્મધુર નૃત્યમ મધુરમ સખ્યમ મધુરમ વેણુર્મધુરો રેણુર્મધુરમ મધુરમ સખ્યમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરાધિપતેરખિલમ बंसी